અમરેલી જિલ્લાના બગસરામાં આજે ભાજપ દ્વારા રોડ શો યોજવામાં આવ્યો હતો. બગસરામાં દિલીપ સંઘાણીના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલીપભાઈ દ્વારા સહિત મેજર ભાવેશ રાખેશિયાના સ્મારકને ફૂલહાર પહેરાવી રેલી કાઢવામાં આવી હતી અને ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું હતું. શક્તિસિંહ ગોહિલના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આગેવાનો લોકો ઉપસ્થિત રહ્યા હતા તથા દિલીપ સંઘાણીના રોડ શો દરમિયાન પાટીદાર સમાજની મહિલાઓ ત્યાં થાળી વેલણ વગાડી ભાજપના રોડ શોની વિરોધ કરવામાં આવ્યો હતો. અહેવાલ કિરીટ જીવાણી, બગસરા. ભારતીય જનતા પાર્ટીએ એક અઠવાડિયા માટે ગુજરાતભરમાં તમામ વિધાનસભા ઉપર લોકસંપર્ક યાત્રા કરવાનો નિર્ણય કરેલો અને દરેક વિધાનસભામાં અલગ અલગ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી કાર્યકર્તાઓને જવાબદારી સોંપી. એ રીતે શરૂઆતમાં ઉદઘાટનમાં મને જામનગર જિલ્લો સોંપેલો, ત્યાં અને છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાના પ્રમુખે એક દિવસ અમરેલી જિલ્લામાં એ મુજબ આજે અમરેલી જિલ્લા માટે સોંપેલ અને એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભાના સંપર્ક યાત્રામાં આજે બગસરા આવ્યા. જાણે કે બગસરાના કાર્યકર્તાઓએ વિજય રેલી કાઢી હોય એ રીતે તમામ અગ્રણી કાર્યકર્તાઓએ જે વ્યવસ્થા કરી, કદાચ આજની સંપર્ક યાત્રા વિજય સંઘર્ષના રૂપમાં ગણાવી એ મહેનત એનું યશ આ વિસ્તારના કાર્યકર્તાઓને અગ્રણીઓને જાય છે અને ખૂબ સારું આયોજન અને મહેનત કરી છે. જિલ્લા ભારતીય જનતા પાર્ટીને એ સપાવે એ રીતે નામ લેવા જઈએ તો સંજયભાઈ હોય કે અંતિભાઈ હોય કે હર્ષિનભાઈ હોય કે યુવા મોરચો હોય, નામદાતા ગ્રુપ હોય, મહિલા મોરચો હોય, એમ અનેક કાર્યકર્તાઓ જે મેં ઉલ્લેખ કર્યો અહીંયા આવેલું છે. અમારા પૂર્વ જેલ સાથી અમારા વડીલ મુખ્યભાઈ ગંગાડિયા હોય, અનેક લોકોએ જે મહેનત કરીને વાયુ સેને ઉગાડવા માટે ખૂબ સારી વ્યવસ્થાઓ કાર્યકર્તાઓએ કરી છે અને વિજય રેલની સ્વરૂપમાં સંપર્ક યાત્રા આજે નીકળી છે. એનાથી મને ખૂબ ખુશી છે કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ ઉમેદવાર આવશે એથી એના કાર્યકર્તાઓ ખંભે બેસાડીને જીતાડશે.